નમસ્કાર મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવવાના છીએ કે ધોરણ 10ની પરીક્ષા માર્ચ 2020ની અંદર જે લોકો નાપાસ થયા છે તો હવે તેને આગળ શું કરવું જોઈએ, આગળ પેપરની જે ગુણ ચકાસણી છે તેના માટે કઈ રીતના ફોર્મ ભરવાનું છે, કદાચ ગુણ ચકાસણીમાં જો તમે પાસ ન થઈ શકો તો જુલાઈની જે પૂરક પરીક્ષા છે તેના ફોર્મ માટે શું કરવું જોઈએ, એ તમામ માહિતી આજે આપણે આ વિડીયોઝની અંદર જાણવાના છીએ. તમે ફેલ થયા છો તો મૂંઝાવાની જરૂર નથી. ફેલનો મિનિંગ જ એવો થાય છે, ફેલ મીન્સ FAIL, ફર્સ્ટ અટેમ્પ્ટ ઇઝ લર્નિંગ. ફેલ મીન્સ ફર્સ્ટ અટેમ્પ્ટ ઇઝ લર્નિંગ, એનો ફૂલ ફોર્મ એવું થાય છે. તો બી પોઝિટિવ વિચારો અને હવે આગળ શું કરવું જોઈએ, હતાશ થવાની કોઈ જ જરૂર નથી. બી પોઝિટિવ વિચારો અને હવે આગળ આપણે કઈ રીતના શું કરવું જોઈએ તે આપણે જોઈએ. સૌથી પહેલાં તો આપણે ગુણ ચકાસણીની જે અરજી કરવાની હોય છે તેના વિશે માહિતી મેળવીએ તો સૌથી પહેલા ગુણ ચકાસણી માટે શું કરવાનું લઈએ, એના માટેની શું પ્રોસેસ છે તે બાબતની આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં ગુણ ચકાસણીની અરજી છે તે વિદ્યાર્થી પોતાની રીતે ઇન્ડિવિડ્યુઅલ પણ કરી શકે અને જો તેને ખ્યાલ ન આવે તો સ્કૂલે જઈને એ પણ કરાવી શકે. તેના માટે આપણે ગુજરાત બોર્ડની જે વેબસાઇટ છે www.gsb.org વેબસાઇટ પરથી પણ તમે રજિસ્ટ્રેશન કરીને તમારું ફોર્મ ભરી શકો, અથવા તો જે આપણી બીજી બોર્ડની જ બીજી વેબસાઇટ છે ssc.gsb.org તેના પરથી પણ આપણે ફોર્મ ભરી શકીએ. આ તમે વેબસાઇટ ઓપન કરશો અને તમને જે ફ્રન્ટ પેજ છે તે આવશે, તેની અંદર SSC ગુણ ચકાસણી એવું ટેબ હશે, ત્યાંથી તમે ઓપન કરશો એટલે એની અંદર તમારું જે ફોર્મ છે તે ઓનલાઈન, પહેલાં તો સૌથી પહેલાં તો તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. હવે રજિસ્ટ્રેશન કરવા માટે તમારે રજિસ્ટર પર જવાનું રહેશે. રજિસ્ટર પર જશો તમે, ન્યૂ રજિસ્ટ્રેશન કરશો તો તેના માટે તમે ન્યૂ રજિસ્ટ્રેશનમાં જશો તો તમારે તમારા એક્ઝામના જે સીટ નંબર છે તેની જરૂર પડશે, તે માંગશે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબરની જરૂર પડશે. એના પછી જે ઈમેલ આઈડી છે તેની જરૂર પડશે. ત્યાંથી તમે આગળ વધશો એટલે તમને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું કહેશે. તેના પછી તમારે તાલુકો જે છે તે પસંદ કરવાનો રહેશે અને તમારું એડ્રેસ છે તે તમે એન્ટર કરશો અને ત્યારબાદ પિનકોડ અને બર્થ ડેટ એન્ટર કરશો. તમે રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો ને એટલે તમારા જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર જે તમે નાખેલા છે તેની ઉપર એક 5 આંકડાનો ઓટીપી આવશે 1-5 મિનિટની અંદર. અને જે ઓટીપી આવશે તે ઓટીપી તમે એન્ટર કરશો એટલે તમારું જે એન્ટર કરીને તમે સબમિટ કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. હવે રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે શું કરવાનું છે, તમારે લોગિન પર જવાનું છે. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે લોગિન કરવાનું રહેશે. લોગિનની અંદર તમારે કઈ વસ્તુની જરૂર પડશે તો કે તમારો એક્ઝામનો જે સીટ નંબર છે તે, ત્યારબાદ તમે જે મોબાઈલ નંબર જે એન્ટર કરેલો હતો રજિસ્ટ્રેશન વખતે તે, અને રજિસ્ટ્રેશનની અંદર તમને એક પાસવર્ડ ચૂઝ કરવાનો પણ કહેશે. એટલે જે તમે પાસવર્ડ ચૂઝ કરેલો હશે તે પાસવર્ડ તમે એન્ટર કરશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આ વાત કરી આપણે કે લોગિન થઈ ગયા, હવે શું કરવાનું. લોગિન થઈ જશો એટલે તમને તમારું રિઝલ્ટ છે તેની વિગતો બતાવશે. એટલે કે SSC માર્ચ 2020ના જે આપણે એક્ઝામ આપી છે તેમાંથી જે વિષયની તમારે ગુણ ચકાસણી કરવી હોય તે વિષયો પર તમારે ટિક માર્કની નિશાની કરવાની રહેશે અને તેની સામે તમારી જે ઉત્તર વહી છે તેનો બારકોડ જે નંબર છે તે તમારે એન્ટર કરવાનો રહેશે. હવે તમને પ્રશ્ન થાય કે ઉત્તર વહીનો બારકોડ છે તે અમને ક્યાંથી મળે, તો તમારી જે પરીક્ષાની જે હોલ ટિકિટ છે તમે
તમે જેને રિસીપ પણ કહે છે ઘણા લોકો, જે પરીક્ષા આપવા તમે જે સાથે લઈ ગયા હતા ત્યારે તમને તે સુપરવાઇઝરે જ્યારે તમને બારકોડ સ્ટીકર લગાવેલું હશે ઉત્તરવહી પર, ત્યારે તમને એક ઉત્તરવહી નંબર જે તમારા હોલ ટિકિટની અંદર લખાવેલો હશે, જે તમે એન્ટર કરશો એટલે ત્યારબાદ સીધો પેમેન્ટનો ઓપ્શન આવશે. પેમેન્ટના ઓપ્શનની અંદર તમે પે નાવ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે પેમેન્ટની પ્રોસેસ છે, પેમેન્ટ બે રીતે કરી શકાય, એક તો ઓફલાઈન અને એક ઓનલાઈન. હા, ઓનલાઈન છે તમે ક્રેડિટ કાર્ડની મદદથી, ડેબિટ કાર્ડની મદદથી કે નેટ બેન્કિંગ કોઈ પણ રીતે કરી શકો. અને જો તમારી પાસે ઓનલાઈનની કોઈ ફેસિલિટીઝ ન હોય તો તમે ચલણ જે છે એ પ્રિન્ટ આઉટ કરીને SBI બેંકની અંદરથી તમે ચલણ ભરીને પણ તમે રજિસ્ટ્રેશન જે પેમેન્ટ છે તેની પ્રક્રિયા પૂરી કરી શકશો. હવે ત્યારબાદ આપણે વાત કરીએ કે ચલો કોઈ એક વિષય માટે આપણે ગુણ ચકાસણી માટેની અરજી કરી. હવે પાછળથી તમને કદાચ એવો વિચાર આવ્યો કે મને બીજા વિષયની અંદર પણ થોડીક શંકાસ્પદ છે ને, મારે એની પણ ગુણ ચકાસણી કરવી, તો તેના માટે તમારે ફરીથી રજિસ્ટ્રેશન કરવાની કોઈ જરૂરિયાત નથી. તમે ડાયરેક્ટલી લોગિન કરીને એ ગુણ ચકાસણીની જે છે ફરીથી જે સબ્જેક્ટ તમારે બાકી રહી ગયો છે તેની પ્રોસેસ તમે કરી શકો. હવે આપણે વાત કરીએ કે ફીઝ કેટલી, ગુણ ચકાસણી માટેની ફીઝ કેટલી. તો ગુણ ચકાસણી માટે વિષય દીઠ 100 રૂપિયા ફી છે એક વિષયની, અને એપ્લિકેશન ફી સ્વરૂપે એટલે કે જે આપણે ઓનલાઈન એપ્લિકેશન કરીએ છીએ એની ફીઝ એક એપ્લિકેશન દીઠ 20 રૂપિયા તમારે ચૂકવવાની હોય છે. જે મેં તમને કીધું કે ઓફલાઈન અને ઓનલાઈન તમે બંને રીતે ચૂકવી શકો. હવે પેમેન્ટ થઈ ગયા બાદ આપણે શું કરવાનું, તો કે પેમેન્ટ સક્સેસફુલ થઈ જાય પછી તેની એક તમને જે આખી એક પ્રિન્ટઆઉટ માટે પૂછશે કે તમે જે પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું, તમારું જે ફોર્મ છે તે કમ્પ્લીટ સબમિટ થઈ ગયું છે, તો ત્યારબાદ તમને એક પ્રિન્ટનો ઓપ્શન આપશે જ્યાંથી તમે તમારે જે ઓનલાઈન અરજી જે કરેલી છે તે તમે પ્રિન્ટઆઉટ લઈ લેશો, જે આપણી પાસે એક પ્રૂફ રહીએ કે આપણે ઓનલાઈન ગુણ ચકાસણીની અરજી કરેલી છે. અને આ અરજી કરવાની જે તારીખ છે તેની સમય મર્યાદાની વાત કરીએ તો તારીખ 13/6/2020 બપોરના 2 વાગ્યાથી સાઇટ ઓપન છે ગુજરાત બોર્ડની, અને આવતી 26/6/2020 સાંજના 5 વાગ્યા સુધી માં તમને જ્યારે અનુકૂળતા હોય ત્યારે તમે ગુજરાત બોર્ડની જે વેબસાઇટ છે ત્યારથી તમે ગુણ ચકાસણીની ઓનલાઈન અરજી કરી શકશો. હવે આપણે એક બીજી વાત કરીએ કે કદાચ ગુણ ચકાસણીની અંદર ઘણા વિદ્યાર્થીઓ ફેલ થયા છે. તમે સૌ જાણો જ છો, ન્યૂઝની અંદર પણ આવેલું હતું કે ખાસ કરીને ગણિતની અંદર થોડાક વધારે વિદ્યાર્થીઓ આ વર્ષે ફેલ છે. તો કદાચ ગુણ ચકાસણી કરીએ આપણે અને જે આપણા ગુણ છે તેની અંદર ફેરફાર ન થાય તો શું કરવાનું છે? તો એના માટેનો ઓપ્શન આપણી પાસે એ છે કે આપણે જે જુલાઈની જે પૂરક પરીક્ષા છે તેનું આપણે ફોર્મ ભરી દઈએ. તો જુલાઈની પૂરક પરીક્ષાના ફોર્મ એ પણ આપણે શાળા મારફતે ભરી શકીએ અને એ ગુજરાત બોર્ડની વેબસાઇટ ઉપરની જ પ્રોસેસ હોય છે. તેના માટેની વાત કરીએ તો જે ફોર્મ ભરવાના હોય છે તેની ફીઝની આપણે વાત કરીએ તો એક સૌથી પહેલાં તો પાસિંગ જે ક્રાઇટેરિયા છે તે તમને કહી દઉં છું કે મિનિમમ તમારે શાળાંત મૂલ્યાંકન હતું જે શાળામાંથી 20માંથી જે ગુણ આપવાના હોય તેમાંથી મિનિમમ તમારે 7 ગુણ મેળવેલા હોવા જોઈએ, અને આપણે જે 80 માર્ક્સનું જે બોર્ડનું પેપર આપેલું હતું તેમાંથી તમારે મિનિમમ 26 માર્ક્સ મેળવેલા હોવા જોઈએ તો તમે પાસ કહેવાઓ. ટોટલ 33 માર્ક્સ હોવા જોઈએ. હવે ઘણા કિસ્સાની અંદર એવું બને છે કે જે 80 માર્ક્સનું જે બોર્ડનું પેપર હોય તેમાં 26 કરતાં વધારે માર્ક્સ હોય, પણ સ્કૂલોએ આપેલા માર્ક્સ છે તે 7 કરતાં ઓછા હોય પણ ટોટલ છે તે 33 કરતાં વધુ થતો હોય, તો આવા કિસ્સાઓમાં સ્કૂલમાંથી જો 7 માર્ક્સ આપેલા ન હોય તો એવા કિસ્સાઓમાં જે વિદ્યાર્થી છે તે નાપાસ ગણાય. એટલે ફરજિયાત આ બે જે મિનિમમ ક્રાઇટેરિયા જે છે, મિનિમમ લિમિટ છે, તેટલા માર્ક્સ તો હોવા જ જોઈએ.
હવે વાત કરીએ આપણે પૂરક પરીક્ષાની, તો પૂરક પરીક્ષાની જે ફી છે કે તમે એક કે બે વિષયની અંદર તમારે પૂરક પરીક્ષા આપી શકો, તો એક વિષય માટેની ફીસ છે 130 રૂપિયા અને બે વિષયો માટે 185 રૂપિયા ફી છે. અને કન્યા ઉમેદવાર એટલે કે જે બહેનો છે તે અને દિવ્યાંગ ઉમેદવારોને સરકારશ્રી દ્વારા ફી ભરવામાંથી મુક્તિ આપેલ છે, એટલે કે તેમના માટે પરીક્ષામાં કોઈ ફી ભરવાની પરીક્ષા માટે રહેતી નથી. તો જો તમારે જુલાઈની અંદર પૂરક પરીક્ષા આપવી હોય તો તમે શાળાનો કોન્ટેક કરી અને જે કંઈ પણ રિક્વાયર્ડ ડિટેલ છે તેની મદદથી તમે જુલાઈનું પૂરક પરીક્ષાનું જે ફોર્મ છે તે પણ ભરી શકો. અને એની તૈયારી છે એ તમે અત્યારથી સ્ટાર્ટ કરી દો કે જેથી કરીને જેટલો સમય તમને 1.5 કે 2 મહિનાનો મળે છે તેની અંદર તમે જેટલું કરી શકો એટલું મેક્સિમમ ને બેસ્ટ રીતે કરી અને જે પરીક્ષા છે તે આપણે પાસ કરી શકીએ. હવે પરીક્ષાની અંદર તમે જે વિષયની અંદર ફેલ થયા હો કે મેથ છે કે સાયન્સ છે એક્સ વાય ઝેડ, તો તેની અંદર શું તૈયારી કરવી જોઈએ, કઈ રીતે તૈયારી કરવી જોઈએ તેની જે વિગત છે તે હવે પછીના નેક્સ્ટ વિડીયોઝની અંદર એની સંપૂર્ણ વિગત આપીશ. કે તમે મેથ્સ કે સાયન્સ હોય કે ઇંગ્લિશ હોય કે જે વિષયમાં તમે નાપાસ થયા છો તો એની તૈયારી કઈ રીતે કરવી. તો આ હતી આજની માહિતી કે આપણે ગુણ ચકાસણી માટે છે ઓનલાઈન અરજી છે તે કઈ રીતના કરવી અને એની શું પ્રોસેસ છે, શું ચાર્જિસ છે, આ બધી જ બાબતોનો તમને ખ્યાલ આવી ગયો હશે એવું હું માનું છું. અને જો તમને કદાચ કોઈ બાબતોનો ખ્યાલ ન આવ્યો હોય તો મને વોટ્સએપ મારફતે મેસેજ કરી અને તમે તમને જે કંઈ પણ મૂંઝવતા સવાલો છે તે પૂછી શકશો. આભાર. જય હિન્દ.